आई लव यू टीचर, આપણો સિલેબસનો આ યુનિટ નંબર 6 એટલે કે છેલ્લો ભાગ. ટેક્સ્ટબુકનું આજ કામ પૂરું થઈ જશે. એક્સરસાઇઝ પણ આ યુનિટ કરાવીશ તમને છઠ્ઠા પાઠની. તો પેજ નંબર 68 ઉપર પેન જોડે રાખજો, પેન્સિલ જોડે રાખજો. શબ્દ લખવા માટે એમસીક્યુ છે એક્ઝામમાં. एमसीक्यू आमाथी न ज निकळशे एटले काम आवे. हियर आई बिगन टू राइट अबाउट माय लाइफ. शू कहे छे अहीं? आई बिगन कि हूँ शुरुआत करूँ छू टू राइट अबाउट माय लाइफ एटले कि मारी जिंदगी विशे लखवानी हूँ शुरुआत करूँ छू. शू कहे छे? મારી જિંદગી વિશે લખવાની હું શરૂઆત કરું છું. કે આઈ બિગન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ. બિગન એટલે શરૂઆત કરવી. આ શબ્દ અહીંયા લખજો. બિગન એટલે શરૂઆત. બુકમાં લખો શરૂઆત. બિગન એટલે શરૂઆત. આઈ બ્રોટ ધ સ્ટોરી. મેં બંનેમાં લખી હતી. રાઇટનું વ્રોટ કર્યું છે. ભૂતકાળની વાત કહે છે ને, એની આત્મકથા લખે છે કે આઈ વ્રોટ ધ સ્ટોરી બોથ ઇન બ્રિલ એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર. કે બ્રિલી અને એક નોર્મલ બંને ભાષામાં એને શું કર્યું? સ્ટોરી લખી હતી. હવે જે આ બ્રિલી ભાષા હતી, આ ભાષામાં તો એને અભ્યાસ કર્યો હતો એટલે એ ભાષામાં એ લખી શકે છે. એટલે ભાષા એક વખત તમે સ્ટોરી બનાવી નાખો, એક વખત તમે સ્ટોરી બનાવી નાખો છો, પછી એને ટ્રાન્સલેટ કરવું એ બહુ મોટી વાત નથી હોતી. બરાબર, ટ્રાન્સલેટ તો એ થઈ જ જાય છે. એને ટ્રાન્સલેટ કરવું એ બહુ મોટી વાત નથી હોતી. એ ટ્રાન્સલેટ તો થઈ જ જાય છે. તો હવે કે રિમેમ્બર વેન આઈ વેન્ટ બેક હોમ, આગળ આપણે ગયા હતા તો કે મેં બે ભાષામાં લખી. ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જ્હોન મેસી. હેલન કેલરની સ્ટોરી કોને એડિટ કરી હતી? તો કે જ્હોન મેસી. હે, ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જ્હોન મેસી. જ્હોન મેસી કરીને જે વ્યક્તિ છે એને આ હેલન કેલરની સ્ટોરી છે એને એડિટ કરેલી હતી. આ યાદ રાખવાનું છે ગુજરાતીમાં. હે, હુ વોઝ એડિટેડ સ્ટોરી ઓફ હેલન કેલર? તો એમાં જવાબ આવે જ્હોન મેસી. કોને આ સ્ટોરી છે એ એડિટ કરેલી હતી? તો કે જ્હોન મેસી. જ્હોન મેસી. ધ રાઇટિંગ વોઝ પબ્લિસાઇડ ઇન અ મેગેઝિન. અને આ જે રાઇટિંગને કર્યું હતું, વોઝ પબ્લિસાઇડ, એ પબ્લિશ થયું હતું ઇન અ મેગેઝિન ઇન 1903 એન્ડ આઈ વોઝ પેઇડ ફોર ઇટ. પેઇડ એટલે કે પૈસા. કે 1903ની અંદર આ સ્ટોરી મેગેઝિનમાં પણ પબ્લિશ થઈ, અને મેગેઝિનમાં પબ્લિશ થઈ એટલે મને એના પૈસા પણ મળેલા હતા. શું કહે છે? હે, મને એના પૈસા પણ મળ્યા હતા. શું કીધું? કે મને એના પૈસા પણ મળેલ હતા. પડે છે ખબર શું કહેવા માગે છે? કે આમાં જ્યારે એક વસ્તુ પબ્લિશ થઈ ત્યારે મને એના પૈસા પણ મળેલા હતા. વી ધ બ્લાઇન્ડ આર ઇન્ડેબેટેડ ટુ લોઈસ બ્રિલ એઝ મેનકાઇન્ડ ઇઝ ટુ ગુટેનબર્ગ.
શું કહે છે કે આની અંદર આઈ લવ ટીચર જે તમારો પાર્ટ છે એની અંદર કે જે માનવ જાત છે આપણે ગુટેનબર્ગના ઋણી કહેવાય છીએ. શું છે કે મેન કાઇન્ડ એટલે માનવ જાત, કે વી ધ બ્લાઇન્ડ આર કે ઇન્ડિબિટેડ. બ્લાઇન્ડ લોકો છે અંધ લોકો, એ કેને ઋણી હોય છે ઇન્ડિબિટેડ? તો કે લુઈસ બ્રેલ, એની ભાષા છે. એન્ડ મેન કાઇન્ડ ઇઝ ગુટેનબર્ગ. જો તો મેન કાઇન્ડ શું છે? મેન કાઇન્ડ એટલે માનવ જાત, મેન કાઇન્ડ એટલે માનવ જાત. તો માનવ જાત છે ગુટેનબર્ગ નું ઋણી છે, એમ અંધ છે એ કેના ઋણી છે? લુઈસ બ્રેલ, લુઈસ બ્રેલ લિપિના આપણે ગુટેનબર્ગ કહેવાય માનવ જાત. કેમ કે જે બ્લાઇન્ડ નથી, જો બ્લાઇન્ડ કોઈ હોય તો એ એની ભાષાનો ઋણી હોય. ઓન 28 જૂન, શું કહે છે? 28 જૂન આઈ ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક ફ્રોમ ધ રેડ ક્લિફ કોલેજ. કે ક્યાંથી ગ્રેજ્યુએટ થઈ? રેડ ક્લિફ કોલેજમાં એને એડમિશન કેટલા મી સાલમાં લીધું હતું, આગળ આવ્યું હતું? તો શું કહે છે, 1904 28 જૂનના રોજ એ ગ્રેજ્યુએટ થાય છે રેડ ક્લિફ કોલેજમાંથી, એટલે કે એનો કોલેજનો અભ્યાસ પૂરો થાય છે. આઈ ફેલ્ટ પ્રાઉડ, મને આમ ફીલનું ફેલ્ટ થયું છે, એટલે કે ફિલિંગ આવતી હતી. પ્રાઉડ એટલે તો ગર્વ, એ તો બધાને ખબર છે. હે, પ્રાઉડ એટલે ગર્વ. કે આઈ ફીલ પ્રાઉડ ધેટ આઈ બીકમ ધ ફર્સ્ટ ડીપ. બીકમ એટલે બનવું, ફર્સ્ટ એટલે કે પહેલી, ડીપ એટલે બહેરું, બ્લાઇન્ડ પર્સન એટલે કે આંધળું વ્યક્તિ ટુ યર્ન, યર્ન એટલે કમાવું, અ બેચલર ઓફ આર્ટ ડિગ્રી. હે, યર્ન એટલે કમાવવું. એને ગર્વ થતો હતો કે બહેરી અને અંધ વ્યક્તિ જો કોઈ પહેલી બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવેલ હોય તો એ હતી હેલન કેલર, સૌ પ્રથમ બહેરી અને આંધળી આ ડિગ્રી મેળવનાર. તો કે હેલન કેલર કોણ હતું? સૌ પ્રથમ બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવનાર કે જે બહેરી અને આંધળી હતી, તો કે હેલન કેલર. આઈ બિગન, બિગન એટલે કે શરૂઆત, ટુ ફીલ ધેટ. આઈ બિગન, બિગન એટલે શરૂઆત, ટુ ફીલ, ફીલ એટલે અનુભવ, ધેટ આઈ મસ્ટ એજ્યુકેટેડ પીપલ ઓન વેઝ ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ. પછી આઈ બિગન, બિગન એટલે શરૂઆત, કે ટુ ફીલ ધેટ, કે મેં શરૂઆત કરી, મને એવું આમ ફીલ થયું કે આઈ મસ્ટ એજ્યુકેટેડ પીપલ, કે એક એજ્યુકેટેડ વ્યક્તિ હોવા તરીકે ઓન વેઝ ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ, કે બીજા બ્લાઇન્ડ લોકો છે એની હું મદદ કરું. આપણે ભણેલ ગણેલ હોય તો આપણે બીજાની મદદ કરીએ, કોઈક વ્યક્તિ આવે મને અંકલ આ દાખલો શીખડાવો ને, બ્રધર આ દાખલો શીખડાવો ને, તો આપણે શીખડાવીએ ને, તો એને એ બ્લાઇન્ડ વ્યક્તિઓની મદદ કરું એવું એને ફીલ થતું હતું. માય પ્રાઇમ ગોલ એટલે કે એનો મુખ્ય ગોલ શું હતો, ધ્યેય શું હતો ઇન માય લાઈફ, વોઝ ટુ સ્પ્રેડ અવેરનેસ. હે, સ્પ્રેડ, સ્પ્રેડ એટલે ફેલાવવું, સ્પ્રેડ એટલે ફેલાવવું. અને અવેરનેસ, જાગૃતતા, અવેરનેસ એટલે જાગૃતતા. કે માય પ્રાઇમ ગોલ ઇન માય લાઈફ વોઝ સ્પ્રેડ અવેરનેસ, જાગૃતતા ફેલાવવાનું. રિગાર્ડિંગ, સેના રિલેટેડ? ધ પૂર નેગ્લેક્ટેડ સ્ટેટ ઓફ ધ બ્લાઇન્ડ. કોના વિશે? કે પૂર, શું કહે છે કે પૂર એટલે કે જે ગરીબ હોય,
નેગ્લેક્ટેડ એટલે કે જન્મજાત. અહીંયા લખો, અહીંયા લખજો નેગ્લેક્ટેડમાં જન્મજાત, કે જન્મજાતથી જે એ સ્ટેટમાં ગરીબ અંધ છે, બરાબર, કે એને વિશે મારે જાગૃતતા ફેલાવવી, એ મારો પ્રાઇમ ગોલ હતો. શું કહે છે? એ મારો પ્રાઇમ ગોલ હતો. કે ધેર ઇનેટ એબિલિટી, કેવી? ધેર ઇનેટ એબિલિટી, કે એની જે એબિલિટી હતી એને કેવી એબિલિટી ગણાવે છે? કે ઇનેટ એબિલિટી. ઇનેટ એટલે કે જન્મજાત. જન્મજાત લખો. અને એબિલિટી એટલે ક્ષમતા. ઇનેટ જ્યાં છે અહીંયા લખો જન્મજાત, અને એબિલિટી છે અહીંયા લખો ક્ષમતા. કે એની જન્મજાત જે ક્ષમતા હતી, એન્ડ ધર ઇન્સ્પાયરેશન. ઇન્સ્પાયરેશન એટલે પ્રેરણા. ઇન્સ્પાયરેશન એટલે પ્રેરણા. હે, એની જે જન્મજાત એબિલિટી હતી અને એની પ્રેરણા જે હતી. આઈ હેડ ટુ રાઇઝ ફંડ. રાઇઝ એટલે કે ભેગું કરવું, ફંડ એટલે કે પૈસા, કે મારે પૈસા ભેગા કરવા હતા. નોટ ઓનલી ટુ સસ્ટેન અ લિવિંગ ફોર માય સેલ્ફ. હે, કે નોટ સસ્ટેન્સ. શું કહે છે? કે નોટ સસ્ટેન્સ. સસ્ટેન્સ એટલે કે ટકાવી રાખવું અથવા તો નિભાવવું. શબ્દ અહીંયા લખો, સસ્ટેન્સ એટલે ટકાવી રાખવું અથવા નિભાવી રાખવું. કે લિવિંગ ફોર માય સેલ્ફ એટલે કે મારી જાતને હું ખાલી ટકાવી રાખું એટલા જ નહીં, બટ ઓલ્સો ટુ સ્ટાર્ટ પ્રોજેક્ટ. પરંતુ એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરવો છે. ટુ રિમૂવ એટલે કે દૂર કરવું, ડાર્કનેસ એટલે કે અંધારું. એન્ડ માયસેરિયસ, હે, કે ફ્રોમ ધ લાઈવ્સ ઓફ ધર બ્લાઇન્ડ પીપલ, કે જે લોકો છે એ માયસેરિયસ એટલે કે દુઃખ. શું છે માયસેરિયસ એટલે કે દુઃખ? કે જે અંધારામાં, દુઃખમાં જે બ્લાઇન્ડ લોકો જીવે છે, એના માટે પણ હું કંઈક કરું. મારે એટલા પૈસા ભેગા કરવા હતા કે ફક્ત હું એક ટકી રહું, મારું જીવન ચાલે, એટલા જ નહીં, પરંતુ બ્લાઇન્ડ લોકો બીજા છે એના જીવનની અંદર પણ હું કંઈક કરી શકું. આવું મારે ઇનફ બનવું હતું. આઈ સ્ટ્રોંગલી ફેલ્ટ, આમ મને આમ ખરેખર આમ એવો વિચાર આવી ગયો, સ્ટ્રોંગલી ફેલ્ટ ધેટ આઈ મસ્ટ ગીવ ધ અધર, કે વોટ આઈ હેડ ગેઇન્ડ ફ્રોમ માય ટીચર એન. હે, આઈ મસ્ટ, કે હું ફરજિયાત ગીવ ધ અધર્સ, બીજાને આપું. કે વોટ આઈ હેડ ગેઇન્ડ, ગેઇન્ડ એટલે મેળવવું, ફ્રોમ માય ટીચર, કે મને મારા ટીચર તરફથી જે મળ્યું છે એ હું બીજાને આપી શકું. એવું એને ખૂબ આતુરતા હતી દિલની અંદર. ગેઇન્ડ એટલે કે મેળવ્યું. એને જે કાંઈ પણ એના ટીચર પાસેથી મેળવેલ છે એ બીજા બાળકોને, બીજા લોકો જોડે શેર કરી શકે, બીજાને આપી શકે, એવી એની એક આશા હતી. શું હતું? એવી એની એક આશા હતી. છેલ્લો પેરેગ્રાફ છે, ધેન કેમ અ ડાર્ક ક્લાઉડ ઇન માય સ્કાય. પછી શું થયું? ડાર્ક એટલે કે અંધારું, ક્લાઉડ એટલે કે વાદળ, ઇન માય સ્કાય, મારા આકાશની અંદર અંધારું આવી ગયું. પછી કંઈક નવી ઘટના બને છે કે એની અંદર અંધારું છવાઈ જાય છે. આઈ વોઝ ડીપલી એટલે કે ઊંડાણપૂર્વક કોન્સન્ટ્રેટેડ અબાઉટ ધેટ, મારું ધ્યાન છે એ શું થયું કે એકદમ એની અંદર કોન્સન્ટ્રેટ થઈ ગયું. માય ટીચર આઈસાઇટ એટલે કે આંખની દ્રષ્ટિ. જો આઈસાઇટ એટલે શું થાય? કે દ્રષ્ટિ.
दृष्टि, आई सेड એટલે दृष्टि, આંખની दृष्टि વોઝ વર્સનિંગ ડે બાય ડે. હે તો વર્સનિંગ એટલે કે ખરાબ થવું. વર્સનિંગ એટલે ખરાબ થવું, કે દિવસે દિવસે મારી આંખની દ્રષ્ટિ છે એ શું થતી ગઈ, ખરાબ થતી ગઈ. શું થયું કે આઈસાઇટ વોઝ વર્સનિંગ ડે બાય ડે, કે દિવસે દિવસે કે આંખની દ્રષ્ટિ છે એ શું થતી ગઈ, ખરાબ થતી ગઈ. એઝ અ રિઝલ્ટ, એના પરિણામે સી કુડ નોટ સી ક્લિયરલી, એના ટીચર છે એ સરખી રીતના જોઈ શકતા નહોતા. શું થયું, એના ટીચર આમ સરખી રીતના જોઈ શકતા નહોતા. દિવસ દિવસ જેમ જેમ જતા ગયા એમ એના ટીચર છે એની આંખની દ્રષ્ટિ ખરાબ થતી જાય છે. સી વોઝ બ્રેવ, બ્રેવ એટલે બહાદુર, હે બ્રેવ એટલે બહાદુર, બ્રેવ એટલે બહાદુર, કે એ બહાદુર હતા. ઇનફ એટલે આમ પૂરતા હતા, ટુ ફાઇટ એટલે કે લડવા, અગેન્સ્ટ એટલે કે સામે, હર પ્રોબ્લેમ, પણ એ એના પ્રોબ્લેમની સામે લડવા માટે શું હતા, બહાદુર હતા, પૂરતા હતા. બટ આઈ વોઝ સોરી બીકોઝ સી ડીડ નોટ હિડ ટુ હર પ્રોબ્લેમ ઓફ હર આઈસ. પરંતુ એ હિડ, હિડ એટલે કે ધ્યાન આપવું, ધ્યાન આપવું, પરંતુ એ એટલું તો ધ્યાન ના જ આપી શક્યા કે ડીડ નોટ હિટ ટુ હર પ્રોબ્લેમ ઓફ હર આઈસ, એની આંખે એટલું ધ્યાન આપી શક્યા નહીં. ઇન્સ્ટેડ સી કન્ટિન્યુ ટુ હેલ્પ, તેમ છતાં, ઇન્સ્ટેડ એટલે તેમ છતાં, કન્ટિન્યુ એટલે કે ચાલુ રાખ્યું, હેલ્પ મી, તેમ છતાં મને મારા ટીચરે હેલ્પ કરવાનું ચાલુ રાખ્યું એમ કહે છે. એટ લાસ્ટ માય ટીચર લોસ્ટ હર આઈસાઇટ કમ્પ્લેટલી, અને છેલ્લે માય ટીચર એટલે કે મારા ટીચર લોસ્ટ એટલે કે ગુમાવું, હર આઈસાઇટ એટલે કે તેમની દ્રષ્ટિ કમ્પ્લેટલી, પૂરેપૂરી આંખની દ્રષ્ટિ એના ટીચરની વહી ગઈ. એન્ડ બીકમ બ્લાઇન્ડ, અને એના ટીચર પણ શું બન્યા, અંધ, બીકમ બ્લાઇન્ડ. બાય ધ યર 1935, 1935માં આવું બન્યું, 1935માં એના ટીચર સંપૂર્ણ બ્લાઇન્ડ બની ગયા. સી સેક્રિફાઈસ હર આઈસાઇટ ફોર મી, સેક્રિફાઈસ એટલે બલિદાન આપવું. શું થાય, સેક્રિફાઈસ બલિદાન આપવું, કે એને એની આંખની દ્રષ્ટિ હતી એનું શું કર્યું, બલિદાન આપી દીધું. શું કર્યું છે, એને એની આંખની દ્રષ્ટિ હતી બલિદાન આપી દીધી. કે વોટ અ ગ્રેટ સેક્રિફાઈસ ઇટ વોઝ, કે આ કેવું મહાન બલિદાન હતું, ગ્રેટ સેક્રિફાઈસ. શું કહે છે, વોટ અ ગ્રેટ સેક્રિફાઈસ, બહુ વાત મોટી છે હો આ મિત્ર. કોક વ્યક્તિને કંઈક બલિદાન આપી દેવું, આ વાત બહુ મોટી છે. તમારી બે કિડનીમાંથી કોક એમ કે એક કિડની મને આપી દે તો તમે રેડી થઈ જાઓ, તમારી એક આંખ કોક આપી દે એમ કે રેડી થાવ, ન થઈ. પણ એક એના ટીચર થઈ અને એને એની આંખ આપી દીધી, આ બહુ મોટું જબરજસ્ત કહેવાય ને કે બલિદાન હતું. ઇફ સી હેડ નોટ સપોર્ટેડ એન્ડ એન્કરેજ મી ટુ લર્ન, કદાચ જો આ તેની ટીચર છે એન સુલિવાન, કે નોટ સપોર્ટ, મને સપોર્ટ ન કર્યો હોત, અને કે એન્કરેજ એટલે કે પ્રોત્સાહિત. શું થાય, એન્કરેજ્ડ એટલે પ્રોત્સાહિત, એન્કરેજ એટલે પ્રોત્સાહિત. કદાચ જો એને એ ટીચરે પ્રોત્સાહિત ન કર્યું હોત,
મી ટુ લર્ન, એટલે કે મને શીખવામાં પ્રોત્સાહિત ન કરી હોત અને મને કંઈ ન સપોર્ટ કર્યો હોત, આઈ વુડ નોટ હેવ એન્જોયડ ધ બ્યુટી ઓફ ધ વર્લ્ડ. તો હું એન્જોય એટલે કે મજા કરવી, બ્યુટી એટલે કે સુંદરતા ઓફ ધ વર્લ્ડ, કે આ દેશની જે સુંદરતા છે એને હું કદાચ માણી ના શકી હોત. શું કહે છે, આ દેશની સુંદરતાને હું કદાચ માણી શકેલ ના હોત. પડે છે ખબર, આ દેશની સુંદરતા છે એને હું કદાચ માણી શકી ના હોત. આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર, કે હું એને મારી જાતથી અલગ નથી ગણતી. માય હર્ટ ઓલવેઝ સ્પીક, મારું હૃદય જે છે એ હંમેશાને માટે કહે છે કે આઈ લવ યુ ટીચર. તો અહીંયા સુધી આ આપણા પાઠની વાત હતી. આ પાઠ અહીંયા આપણે આજે પૂર્ણ કરીશું અને અહીંયા ટેક્સ્ટ બુકની વાત પણ આપણી પૂર્ણ થાય છે. ઓકે.